સંતાનનો માં સાથેનો સંબંધ બહુ ખાસ હોય છે. શું કામ? તો કે અન્ય બધા સંબંધ છે ને જન્મ પછી શરૂ થાય છે, પણ સંતાનનો માં સાથેનો સંબંધ છે ને જન્મથી 9 મહિના પહેલા શરૂ થઈ ચૂક્યો હોય છે. ઓળખાણ એની મજબૂત થતી જતી હોય છે. હજી તો જીવ ગર્ભમાં છે. એનું ઉદાહરણ જોઈતું હોય તો 24માં તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી 3 જ્ઞાનના ધણી અંદર બેઠા બેઠા જુએ છે કે બા બહુ ચિંતા કરે છે, મા ત્રિશલા બહુ ચિંતા કરે છે, તકલીફ ન આપું પૂજ્ય બા ને, હલનચલન બંધ કરે છે. તો થોડુંક નેગેટિવ વિચાર આવી ગયો ત્રિશલા માતાને, જીવ ચોરી થઈ ગયો, મૃત્યુ પામ્યો. અને એ જ ઘડીએ બાની આટલી ચિંતા જોઈને ભગવાને ગર્ભમાં નિર્ણય લઈ લીધો, એક વચન પોતાની સાથે જોડી દીધો કે જ્યાં સુધી માતા પિતા જીવન છે ત્યાં સુધી તો સંયમ સ્વીકારવો નહીં, કારણ કે આફ્ટર સંયમ ઘણા ઉપસર્ગ સહન કરવાના છે. માતા પિતાને આના ન્યૂઝ મળશે તો સહન નહીં કરી શકે. 3 લોકના નાથ પણ મા બાપનો વિચાર કરે છે. ઘણા સ્તવનો છે પ્રભુ મહાવીર સ્વામીના. આપણા શાસન પિતા કહેવાય છે, મા બાપ કહેવાય છે આપણા. 24 તીર્થંકરમાં એક જ ભગવાન એવા જેમને 3 નામ મળ્યા છે. જન્મની સાથે મા બાપે નામ આપ્યું વર્ધમાન, કારણ કે ક્ષત્રિય કુંડ અને આસપાસના વિસ્તારમાં શુભ સુકૃતોની વૃદ્ધિ થઈ હતી. દેવની પરીક્ષામાં પાસ થઈ ગયા, શક્તિશાળી હતા એટલે નામ પડ્યું મહાવીર. 12.5 વર્ષની તપશ્ચર્યા ઉભડક બેઠા, પલોઠી વાળીને બેઠા નહીં, વિહારમાં જ રહ્યા, અનાર્ય કલ્ચરમાં જ વિચર્યા, સતત મૌન રહ્યા, છઠના પારણે છઠ કરતા રહ્યા. 12.5 વર્ષની આ તપશ્ચર્યામાં શ્રમણ નામની ઉપમા એમને મળી ગઈ. આ 3 નામ એક જ તીર્થંકરના, મહાવીર સ્વામીના. અનેક સ્તવનોમાં એક સ્તવન હ એમનું. જ્યારે પણ ગવાય ભગવાનમાં સમાઈ જવાનું મન થઈ જાય બાપ.